મારી ઉગમણા બાળનો મારી અંબાજી લઈ તારો ઓરડો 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 હન બોલા નમના નમના મારી અંબાજી ફરકે એકદી નિશાન પણ મારી આવજે આવજે મારી ભાવ ભેડો ઓઢી લે મારી અંબાજી ગબર ના ગોખની દેવી ભેરિયો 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 હરે આજ મારી ખમાયું એ કેવા મારી ગબર ના મારી ગોખની દેવી દેવી મારી ગોખની દેવી દેવી મારી વડવાનો વ્યવહાર મારી ગાડી મારી અંબાજી અંબાજી બોલો મારી ક્યાં ગઈ ક્યાં ગઈ ક્યાં ગઈ ક્યાં ગઈ મારી ગરીબ ઘરી નો મારી વાલો મારી ક્યાં મો ક્યાં મો આજુ બોલાવો બોલાવો મારી અંબાજીનો એક દાનો બોલાવો કુંભને થાપ્યો અરે રે મળીના નાળવા નાળવા મુકાયા મારી મો માયાના કચ્છની ધરતી કચ્છની ધરતીની માથે એમ કહેવાય છે કે માવલ ચારણ પોતાના મઠ મંદિરની અંદર રાતે 3 વાગે હુતાશ ભાઈ અને રાતના 3 વાગે હુતાશે ને મઠની માથે મોરલો બોલે ને માવલની આંખ ઉઘડી ગઈ ને માવલ પોતાના મઠની અંદર મોમાઈના ફળાની સામે ટક ટક નજર કરીને મારી મોમાઈને કહે છે એ મારી ભૂરી હાંડ વાળી મોમાઈ ભૂરી હાંડ વાળી મોમાઈ મારી આ રાતના 3 વાગી ગયા તારા મઢની માથે મોરલો બોલે છે કાંઈક માથું સંભળાવે છે મારી મમ્મી અને સાહેબ 3.5 ઇંચના ફળામાંથી મારી ભગવતી મોમાઈ કહે છે માવલ કાલ દી ઉગે પ્રભાતનો પોર બની જાય ઈ પહેલા આ કચ્છને છોડીને હાલતો થઈ જાય તેથી માવલની આંખમાંથી આહુડા પડ્યા ને મારી મોમાઈને કહે છે મારી આવડું મોટું કચ્છ છોડીને મારે ત્યાં જવું તેથી મારી મોમાઈ કહે છે હે માવલ ગઢ જૂનાની અંદર હોળ હોરઠ ને 13 પરજુની અંદર પડાવ નાખને ન્યા કદાચ દુઃખ પડે ને મને મોમાઈને યાદ કરીને જો હાલી ન આવું ને તો ગાંડા દુનિયામાં તારી મોમાઈ ન કહેવાય બાપ મોમાઈ ન કહેવાય માવલ પોતાના ભાઈઓ જાયું માલ ઢોર લઈ અને ધીમે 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 જેથી એમ કહેવાય છે ગઢ સોનાની અંદર પડાવ નાખ્યા પડાવ તો નાખી દે પણ ગઢ સોનાના રાને ખબર પડી કે મારા ગામ પાછળની અંદર મારા રાજની અંદર
કોઈએ પડાવ નાખ્યો છે ને સિપાહીઓને હુકમ કર્યો કે પહેલા જમાનામાં સાહેબ કોઈના ગામમાં કોઈના પાથરમાં કોઈના સિટીમાં કે કોઈના રજવાડામાં રહેવું હોય ને તો એને કરવેરો રૂપિયા ભરવા પડે ને પછી આપણને રહેવા દેતા હતા. માવલની આગળ પોતાના સૈનિકો ગઢ જૂનાના આવીને માવલને કહે છે, માવલ જો તારે ગઢ જૂનાની અંદર રહેવું હોય ને તો તારે કરવેરો ભરવો પડશે, તારે રૂપિયા નાનું ભરવું પડશે. તેથી માવલે કીધું, ભાઈ ઉપર આપને નીચે ધરતી મારી આગળ ખાવા ખોરી જાહેર નથી, અન્ન પાણીને આબરૂની તાણ પડી ગઈ છે, મારે રૂપિયા તમને કરવેરો ક્યાંથી દેવો બા? સાહેબ એ વાત કદા વાર લાગે, બે ઘોડાની બગી લઈને બગડતા બાગડતા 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 ગઢ જૂનાનો રા આવી અને માવલની આગળ આવીને ભોગનું છે કે માવલ તારે ગઢ જૂનામાં રહેવું હોય તો તારે કરવેરો ભરવો પડે, તારે રૂપિયા દેવા પડે, તારે નાણું ભરવું પડે. તેથી માવલે કીધું મારી આગળ તો કાંઈ નથી ભાઈ. ગઢ જૂનાના રાની નજર માવલના ગળામાં પડી ગઈ. માવલને કીધું, માવલ તારી આગળ પૈસા નથી કે ના બાપ? તારી આગળ નાણું નથી કે ના બાપ? તો તારા ગળાની અંદર જે હોનાનું માંદડિયું છે એ મને આપી દે. તેથી માવલે કીધું કે રા એ હોનાનું માંદડિયું નથી પણ મારી ગરીબ રાંક માણાની મારી મહીસાગીરી મોમાઈ છે બાપ, મહીસાગીરી મોમાઈ છે બાપ. તારી મોમાઈ ને હું કહું એટલું જો કરી દે તો માનું કે કળજુગ ની અંદર કાળી નાગણ તારી કચ્છની મોમાઈ છે બાપ, તારી કચ્છની મોમાઈ છે બાપ. માવલ કાલ દી ઉગી જાય, પ્રભાતનો પોર બની જાય અને મારા ગઢ જૂનાની અંદર કાળવા નામનો ચોક છે ને કાળવા નામના ચોક ની અંદર હું લુગડાની હાંડ બનાવું. લુગડાની એટલે કાપડની હાંડ બનાવું. એ માવલ જો તારી મોમાઈ હોય ને તો મારે બીજું કાંઈ નથી સાંભળવું, પણ લુગડાની કાપડની હાંડ મૂકું મારા કાળવા નામના શોખમાં. ખાલી બે પગલા હાંકી દે ને તો માનું દુનિયામાં તારી મોમાઈ છે બાપો. પણ સાહેબ આવી જેની માથે વિપત આવે અને દેવીનું પ્રમાણ દેવાનું આવે ને એટલે સાહેબ ઉપર આપને નીચે ધરતી શરીરની અંદર કમકમાટી ચાલુ થઈ જાય. અને નેજવા કરીને કચ્છની હામું જોઈને માવલે કીધું મારી આની કરતા દુકાળ પડ્યો ને કચ્છમાં મારી નાખ્યો હોત તો સારું હતું. તે તો મને પારકા ગામના સીમાડે લાવી છેતરો બાપ, અને આકાશમાં નજર કરી અને મારી મોમાઈ ને કહે છે કે હા કાલ દી ઉગશે અને જુનાગઢ ની અંદર મારી કાળવા નામના શોક ની અંદર લુગડાની હાંડ આવશે અને બે પગલા નહીં હાલે ને તો માવલ ને ગઢ જૂના ની અંદર કમોતે મરવું પડે. તેથી મારી મોમાઈ કહે છે માવલ આમાં બેટા દી તો ઉગવા દે અને કાળવા નામના ચોક ની અંદર લુગડાની હાંડ આવે. અને પછી મારી મોમાઈ કહે છે કે હે માવલ લુગડાની હાંડ ઉપર મારી ફાટેલ તૂટેલ જેને લોબડી કહેવાય ને એ લોબડી માથે મૂકી દેજે. માવલ એ બે પગલા નહીં કાળવા નામના ચોક માંથી ઉડાડી અને ગઢ જૂનાના જો કાંગરે નો બે હાડી દઉં ને તો ગાંડા તારી મનસાગીરી મોમાઈ નો કહેવાય બાપ.
મારું કીધું છે તે માની જા માની જા માની જા અને બોલી ધોગણ એ દી એક દિવસ ઝઘડા ન હોય ન હો બોલો જેદી રોડાય એ મારા મેડિયા ભાઈ કદી રોડાય કદી કોઈ મેદાનમાં અરે જેથી બાનું એ તરે મારી બુટવા ધારી દેવનું ક્યાં ગઈ મારી ખવાવ્યા તમે મારી કાળી મારી નાગણી મેલડી ક્યાં મારી ધૂળ ના બોલ મારી બોલ મામા મારી ધોળ ના મારી ધણી મલાની કાળી નાગણી કહેવાય એ મારા નિર્ધનિયાનું નાણું મારો નિર્ધનિયાનું મારી મેલડી નાણું કહેવાય મારી હા મારી વ્યાનો જાય મારી મેલડી તારા વ્યાનો નો બતાવ જવા દેતી નો અરે રે તારું ભાખેલું મારી મેલડી જતી જગતમાં ભોંય પડે ના માતા મેલડી રમે ખમા ભાઈ કદાચ મારી ધાવડીમાં 6 મહિનાના છોકરા ધોળો કર્યો છે વળદી જાય કદાચ જો 17માં દી જો ખમા ન કહું તો જગતની મારી ધાવડી મટી જો ખમા મામા મેલડી માં તમે રમવા આવો રે માં
મારી મેરિયા દીદી દીદી મારી મેરિયા ભુવાની મારી હર મારા મારી બુટવા ડારી તન બોલાવું તન મનાવું એ તન બોલાવું તન મનાવું પણ મારી ક્યાં ગઈ દીદી દીદી મારી ક્યાં ગઈ મારી હવા વ્યતની મારી કારી ના ઘણી મારી મોટા પાનો મોટા જમાનો મારી વ્યવહાર ગાંડી મારી મ્યાલડી મ્યાલડી બોલ મારી બોલ મારી દુખિયાનો એક દી મારી ભાગ્યો બને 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 મારી નિર્ધનિયાનું એક દી મારી નાણું બની જાય મારી ક્યાં ગઈ મારા મોટા ડોવાનો વ્યવહાર મારી મોટી વાનો વ્યવહાર મારી ગાંડી મારી મ્યાલડી મ્યાલડી મારી મોટા માની મારી કાપડાની ગમનારી મારી હવા વેતની મારી કાળી નાગની મારી મેલડી જાગો મારી બોલી ને બીજું જગતમાં મારી મેલડી બીજું બોલી સોના મારી તારા વ્યાણનો મારી મોટા બાની મારી મેલડી તારા વ્યાણનો વટાવ જવા દેતી ના ભાઈ મેં પહેલા કીધું કે નાગના કઈડા હોય હારા તંગી જીવી જાય પણ મારી મોટા બાની મેલડી કદાચ જો હવા વેતની નાગણી બની જાય અને જમણા પગના અંગૂઠે ડંખ મારે એક પગ ધરતી ઉપર હોય જો બીજો ઉપડવા દે ને તો મારી મોટા બાની કાળી નાગણ મારી મેલડી નો કહેવાય બાપ मैं तो छोड़ी दीधो जीवन तारी माते मैं तो छोड़ी दीधो जीवन तारी मेरी मारो की तू मानी जा हनुमान जोगन हमें मारा मेरिया झगड़ा करीस ना पन रथड़ो रेसे मारा मेरिया जे तारो रणमा
એ તેથી બાનો સડે મન ઝોલા પરિવાર ઢાળી મન બૂટને મેરિયો મોટો ભૂપ કોઈ થી નમાયો નમે નાય પણ ક્યાં ગઈ મારી ના અરે રે ટોડાની મારી રમનારી મારી બુટવા ઢાળી ક્યાં ગઈ એ તારું માતમ નો જાય મારી ના પાધર ની મારી માં ઢાળી મારી હરી મારી હાલી કોઈ અમારી ભડવાના નાને હમા અરે ઓલી આવી જેથી ઉતર્યું કોઈ અમારી હેણ કુવાની માય મારી ગાડી છોડ્યા મારી રોજ તારા મને સુજો એ મારી તાતણી વાહે ને અવર કો મામા જો મને મહાકાળી પરોઠા આવીશ અશોક બાપુ તરફથી 201 રૂપિયા મળે ગાવડી મને માંડવો બતાવે આમ મોજા
મામા હા મારી ખોડિયાર હા પણ મારી જુનામાં મારી પડ્યા ગોતા અરે રે મુલા ભુવાથી મારી જદી કોઈ ઉકલે ન મારી ખોડિયાર પણ બોલાવો બોલાવો મારા મેંદા કોઈ જોગરાણા ના ગુંગસિયા ભુવાને બોલાવો એ તેથી ગોતા હુકલે મારા ગઢ સોનાના મારી મમડિયાની ખોડિયા હાલી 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 મારી મૈયા રતવા હાલી મારી ખોડ લવે તે મૈરા મારી આવડ વે તે એ મૈરા મૈરા અન મારી વડી આદિયા સકદીએ પુલાયનો કેસરી સિંહ પણ એક રાતમાં મારી જેદી તેવી સોગામના તોરણ બાંધ્યા એ ઓલો દીક હોડીએ ઉગાડ્યો મારી વડી આદિયા સકત તમે દી મારી સનાના મારી શોકની રમનારી પણ મજો કોઠો મારી જતી મોરબી અરે રે મારી બોલું બસમાં લેવું જદી માકાને બન પતાળીએ એ મારી જદી પાણી હાંસના અરે રે પછી માથે લીધી મારી મસોએ વાકડી હે મજો કોઠો ને મારી મોરબી વસમાં લેવું વાંકા નેર પતાળીએ પાણી હાંસરા દેદી માથે લીધી વાંકડી હેલ ઈ મારી મજો કોઠો વારી પણ સાહેબ આપણે અત્યારે મોરબી કેવી છે મુકેશભાઈ પણ પહેલા તો એનું નામ ઢેલડી નગર હતું હો સાહેબ અને કોઠાની ઉપર બેઠી છે મારી મસો હો બાપ
અને મારો પુનિયો મામો ભેગો વંજો મારી મસો કે દુનિયામાં મારા પુનિયાને લઈ અને જગતની અંદર જો કદાચ સતી ન થાવ ને એ તો મોરબીના નાકાની ગાડી મસો મસો નો કહેવાય બા મસો મસો નો કહેવાય બા અને ત્યારે મારી મછો કે કદાચ મારું વેણ જાય વેણનો વટાવ જાય ને તો મારી ધાબળિયારી નાચની અંદર કદાચ મારી મસો બોલીને જો જગતમાં બીજું બોલે ને એ તો મોરબીના કોઠાની કાળી નાગણ મસો નો કહેવાય બા નાગણ મસો ખમા બાપ ખમા એક જ વાર બોલો પછી બીજું જેદી મારી બૂટ કે જેદી મારે બુટાય કાન બુટાય કાન બુટાય કાન અને બોલી વિંધોરી એ કદી વિધાય નહીં પણ જેદી કોટો એ પેરાયો એ કદી મારી પર ભાત ના એ પોરે ગઈ હરે આજ મારી કમાયું એ કેવા મારી એને જણા મારી ટોડાની દેવી બુટવા ઢારી વાઢાની મારી લાલ ધજા ને મારી તારે લાલ લોબડી અન મારી લોબડી એ રાખજે મારી વાઢાળી પુટઈ મારી લાલ પણ બેઠી મારી જજી એને જ ના મારી પાથર માં અરે રે દીદી કમાયું કેવા મારી એને જ વાળી મારી બૂટમાં ઢાળી આપો મારા લોકોને ભાઈને મોજ આવી ગઈ 500 રૂપિયા મારા ભૂરિયા વાઘડીની મેલોડીને વધાવો તાલી વધાવો હા મોજા મામા મારી ગોઠમો મારી ગાની તારો ગિરનાર અરે રે મારી મોલો વાદર હારે મારી ગોઠમાની ગાંડી વાતું કરે પણ ક્યાં જઈ કરું મારી જેલી ગોકીલો અરે રે મારી ગોધમાની મારી જોને ગાંડી ગાંડી ગાતરા મારી પાંચ ઋષિ તારા તપ કર્યા ઓલી છઠ્ઠી હતી જેથી કામ ધેન ગાય
પણ ગાના ગળે થી એમને મારી ગાતરા તું છોડાવજે અરે રે મારી ગોધમાની રમનારી મારી ગાંડી ગાતરા મારી ગાંડી ગાતરા બધા જ આ ધાવડીમાં ભલામણ આવડ્યા છોકરાઓએ જેને જેને મહેનત કરી છે પણ ભલામણ કદાચ આવું ધાવડીએ ભલામણ ખાધું કેમ ખબર પડે પણ જેને જેને મહેનત કરી છે મારી ધાવડી સામે ભાવ રાખ્યો છે એના મનના વર્તા પૂરા ન પાડું જગતની માલમાં હું ધાવડી મટી ગયો જદી મારી ગોદમાની ગાંડી કેસ કેવું મણિયાવો નાગજી બાબાની ગથરાણ એ મારી નાગજી આપાનો અમકા એ વ્યવહાર મારી ગોધમાની ગાંડી આવો મણી આવો તમે આવો બાપો બાપો મારી નાગજી આપાની કોજમાની ગાંધી બાપો કોજમાની ગાંધી બાપો કોઈને વગડે મળી એ કોઈને વગડે મળી એ કોઈને વગડે મળી કોઈને ઝગડે મળી અમોને માં ડુંગરે મળી ભલે બુંદ મારા ભાગલે મળી માં અને મારી ગોધમાની ગાંડી બોલી જગતમાં બીજું બોલે નહીં મારા નાગજી બાપાનો વ્યવહાર થઈને બેઠી છે હોબા અને બાપ મારા મેરુ ભુવાને કહેશે જાજા મારા મેરુ કહેશે જાજા મારા મેરુ બાયરકા ગામના સીમાડે મારી ગોધમાની ગાંડીનું નામ લઈને બેહી જા અને કદાચ મારા મેરા ભુવા દુનિયામાં જગતમાં હું તારી આજ ગાંડી ગાતરાળ જો 500 ના હોહરો ન કાઢી દઉં ને તો કદાચ ગોધમાની ગાંડી ગાતરાળ ન કહેવાય બાપ મારી ગાંડી ગતરાળ તારી લીલા મારી ગાંડી ગતરાળ તારી લીલા પર મારી પિયર રે રમતી તી મનમાં તુરે રમતી તી માં મારી ગાંડી ગતરાળ તારી લીલા મારી ગાંડી ગતરાળ તારી લીલા પર મારી પિયર રે રમતી તી મનમાં તુરે રમતી તી માં
માં